Hi everyone, good morning. કેમ છો બધા મજામાં? I hope all are doing well. Okay, so in last lecture we have seen chapter 1 part 2 and its question number 2. Now we move on to the question number 3. ત્રીજા નંબરના ક્વેશ્ચન તરફ જઈએ છીએ. યુનિટ નંબર 1 અને એનો પાર્ટ 2 છે. So the question number 3 is short note on IRDA. IRDA એ ટૂંકમાં આપણને આપેલું છે, એનું ફૂલ ફોર્મ આપવામાં આવેલું છે ઇન્સ્યોરન્સ રેગ્યુલેટરી ડેવલપમેન્ટ ઓથોરિટી. આના ઉપર આપણે ટૂંક નોંધ લખવાની છે. ઓકે, અને મોસ્ટ આઈએમપી ક્વેશ્ચન પણ છે. તમારી બુકની અંદર પેજ નંબર 33 ઉપર આપણને આ પોઈન્ટ આપેલા છે. ઓકે, સો લેટ્સ સ્ટાર્ટ. ઇન્સ્યોરન્સ રેગ્યુલેટરી ડેવલપમેન્ટ ઓથોરિટી IRDA Act was enacted in 1999 for the establishment of IRDA to protect the interest of the policyholder and to regulate, promote and ensure steady growth of insurance industries. એટલે કે 1999ની સાલની અંદર IRDAની સ્થાપના કરવામાં આવેલી છે અને એની સ્થાપનાની પાછળનો હેતુ એ છે કે જેટલા પણ પોલિસી હોલ્ડર હોય છે એમનું જે ઇન્ટરેસ્ટ છે એને શું કરવું, પ્રોટેક્ટ કરી રાખવું અને સાથે સાથે જે ઇન્સ્યોરન્સ ઇન્ડસ્ટ્રીઝ છે એનો પણ સ્ટેડી ગ્રોથ કરવો. ઓકે, ધ એક્ટ વોઝ અપ્રુવડ ઇન ધ પાર્લામેન્ટ ઇન ડિસેમ્બર 1999 અને આ જે એક્ટ છે એ પાર્લામેન્ટની અંદર ડિસેમ્બર 1999માં પણ અપ્રૂવ કરવામાં આવેલો છે. ઇટ વોઝ ફોર્મલી કોન્સ્ટિટ્યુટેડ એઝ અ રેગ્યુલેટરી ઓફ ઇન્સ્યોરન્સ ઇન્ડસ્ટ્રી ઇન એપ્રિલ 2000 અને આપણને આમાં કીધેલું છે ઇટ વોઝ ફોર્મલી કોન્સ્ટિટ્યુટેડ અને એના ઉપર કાયદો પણ બનાવવામાં આવેલો છે એપ્રિલ 2000ની સાલની અંદર. ઇન બિગિનિંગ શરૂઆતની અંદર ઇટ વોઝ નોન એઝ અ ઇન્સ્યોરન્સ રેગ્યુલેટરી ઓથોરિટી. શરૂઆતમાં એનું નામ શું હતું? ઇન્સ્યોરન્સ રેગ્યુલેટરી ઓથોરિટી. બટ ધેન આફ્ટર કન્સિડરિંગ ઇટ્સ વેરિયસ રૂલ્સ ઇટ ઇઝ નોન એઝ ઇન્સ્યોરન્સ રેગ્યુલેટરીઝ એન્ડ ડેવલપમેન્ટ ઓથોરિટીઝ. પરંતુ જ્યારથી એમનો જે રોલ છે દેશ માટે એ સમજાયું ત્યારથી તેનું નામ બદલીને ઇન્સ્યોરન્સ રેગ્યુલેટરી ડેવલપમેન્ટ ઓથોરિટી કરવામાં આવેલું છે. ઓકે, સો ધીસ ઇઝ ધ બ્રીફ વ્યૂ ઓફ IRDA. આ આપણને ટૂંકમાં અમુક વ્યૂ આપવામાં આવેલું છે ઇન્સ્યોરન્સ રેગ્યુલેટરી ડેવલપમેન્ટ ઓથોરિટી ઉપર. પછી આપણને આપવામાં આવેલું છે સ્ટ્રક્ચર ઓફ IRDA. હવે જે IRDAનું સ્ટ્રક્ચર છે એ કેવું છે તેના વિશે આપણને આપેલું છે. સો સૌથી પહેલાં 1 chairperson and 4 full time and 4 part time members. એક ચેરપર્સન હશે, 4 ફૂલ ટાઈમ મેમ્બર હશે અને 4 પાર્ટ ટાઈમ મેમ્બર હશે. ફૂલ ટાઈમ મેમ્બર્સ આર અપોઇન્ટેડ બાય ધ ગવર્મેન્ટ. જે ફૂલ ટાઈમ મેમ્બર્સ છે એમની અપોઇન્ટમેન્ટ ગવર્મેન્ટ કરશે ફ્રોમ amongst the persons of eligibility, integrity and who have knowledge of an experience of life insurance, general insurance, financial law, accountancy, administration and any other qualification which would be helpful. એટલે કે આ જેટલી વસ્તુ આપવામાં આવેલી છે આ દરેક વસ્તુમાંથી જે એમની ક્વોલિફિકેશન છે એને જેટલી પણ આ જે જુદી જુદી ક્વોલિફિકેશન આપવામાં આવેલી છે આ ક્વોલિફિકેશનને ધ્યાનમાં રાખીને ગવર્મેન્ટ દ્વારા ફૂલ ટાઈમ મેમ્બર્સને અપોઇન્ટ કરવામાં આવતા હોય છે. ઓકે, એના પછી આપણને આપેલું છે ઓબ્જેક્ટિવ્સ. તો દરેક વસ્તુની પાછળ કંઈક ને કંઈક ઓબ્જેક્ટિવ હોય છે. ઓબ્જેક્ટિવ વગર કોઈ પણ કાર્ય કરવામાં આવતું નથી. તો હવે આપણે જોઈશું એના ઓબ્જેક્ટિવ્સ. સો અહીંયા તમે સ્ક્રીન ઉપર એના પોઈન્ટ્સ જોઈ શકો છો. ધ પોઈન્ટ્સ આર ગિવન ઓન યોર સ્ક્રીન. એન્ડ નંબર 1 ઇઝ ટુ પ્રોટેક્ટ ધ ઇન્ટરેસ્ટ ઓફ ધ પોલિસી હોલ્ડર. સૌથી પહેલો ઓબ્જેક્ટિવ શું છે કે કોઈ પણ પોલિસી હોલ્ડર હોય તો એનો જે ઇન્ટરેસ્ટ છે એને શું કરવું? પ્રોટેક્ટ કરવું, એની સાચવણી કરવી. ટુ પ્રોટેક્ટ ધ ઇન્ટરેસ્ટ ઓફ ધ પોલિસી હોલ્ડર એન્ડ ઇન્શ્યોર ધેમ ધ આઉટર મોસ્ટ ગુડ ટ્રીટમેન્ટ ઇઝ ધ મેઇન ઓબ્જેક્ટિવ ઓફ IRDA. એટલે કે એમને બેસ્ટમાં બેસ્ટ ટ્રીટમેન્ટ આપવામાં આવવી એ IRDAનો મુખ્ય હેતુ છે. ઓકે, પછી છે નંબર 2 ટુ સ્ટ્રેન્થન ધ ઇન્સ્યોરન્સ ઇન્ડસ્ટ્રી. એટલે કે જે ઇન્સ્યોરન્સ ઇન્ડસ્ટ્રી છે એને વધુ મજબૂત બનાવવું. ફોર ધ બેનિફિટ ઓફ કોમન પીપલ IRDA will try for speedy and steady growth of insurance industry. એટલે કે જે લોકો છે, સામાન્ય માણસો છે, એમના માટે IRDA હંમેશા પ્રયત્ન કરશે કે એમના માટે ઝડપી અને સ્ટેડી ગ્રોથ ઇન્સ્યોરન્સ ઇન્ડસ્ટ્રીની સ્થાપના થાય. એન્ડ બાય કંટ્રોલિંગ ફાઇનાન્શિયલ મેટર IRDA વિલ ટ્રાય ટુ સ્ટ્રેન્થન ધ ઇન્સ્યોરન્સ પોલિસી. કેવી રીતે કરશે? તો જે ફાઇનાન્શિયલ મેટર્સ છે એને વધારે ધ્યાનથી કંટ્રોલ કરીને
ઇન્સ્યોરન્સ પોલિસી એટલે ઇન્સ્યોરન્સ ઇન્ડસ્ટ્રીઝ છે એને વધારે મજબૂત બનાવવાનો પ્રયત્ન કરશે. એના પછી નેક્સ્ટ વન ઇઝ ગ્રોથ ઓફ ઇકોનોમી. તો એમાં કીધું છે આપણને એઇમ ઓફ IRDA ઇઝ ટુ પ્રોવાઈડ લોંગ ટર્મ ફંડ ટુ ગવર્મેન્ટ. IRDA શું કરે છે? ગવર્મેન્ટને લોંગ ટર્મ ફંડ પ્રોવાઈડ કરે છે ફોર ગ્રોથ ઓફ ઇકોનોમી, જેના કારણે દેશનું જે અર્થતંત્ર છે એનો સારો એવો વૃદ્ધિ અને વિકાસ થઈ શકે. As such, IRDA is an important tool of financial for government. Okay. Number 4, to give insurance regarding information. એમાં આપણને કીધું છે one of the aim of IRDA is to give insurance to the customer that they will be provided clear, correct and precise information. એટલે કે જેટલા પણ કસ્ટમર્સ લોકો છે એમના જોડે સુધી જે પણ માહિતી પહોંચે છે તે કેવી હોવી જોઈએ? ક્લિયર, કરેક્ટ અને એકદમ પ્રિસાઇઝ હશે. ઓકે, કોના માટે? પ્રોડક્ટ અને સર્વિસ માટે. નેક્સ્ટ વન ઇઝ ટુ ક્રિએટ અવેરનેસ રિગાર્ડિંગ ડ્યુટીઝ. એટલે કે જે જુદા જુદા ડ્યુટીઝ છે એના વિશે જાગૃતતા ફેલાવી. બાય પ્રોવાઇડિંગ ઓલ ટાઈપ ઓફ ઇન્ફોર્મેશન સચ એઝ પ્રીમિયમ, ડેટ ઓફ મેચ્યુરિટી, રિમેઇનિંગ ઇન્સ્ટોલમેન્ટ, લોન, IRDA will try to create the awareness regarding duties and responsibilities of customer. The next one is to establish effective grievance redressal machinery. હવે તમને અહીંયા નવા નવા શબ્દો જોવા મળશે. ગ્રીવન્સ રિડ્રેસલ મશીનરી. ગ્રીવન્સ એટલે કે કોઈ પણ જાતના જે ઝઘડા થતા હોય છે, ભેદભાવ થતા હોય છે, મતાંતર થતા હોય છે, એમને સોલ્વ કરવા માટેની એક સંસ્થા ઊભી કરવી કે જે કોઈ પણ જાતની પ્રોબ્લેમ થઈ હોય તો એને જલ્દીમાં જલ્દી સોલ્યુશન લાવી શકે. ઓકે, તો એમાં આપણને કીધેલું છે the aim of IRDA to establish effective grievance redressal machinery to prevent the insurance fraud and to ensure speedy settlement of genuine insurance claim. એટલે કે કોઈ પણ જાતનું ફ્રોડ ન થાય અને જેટલા પણ જેન્યુઅન ઇન્સ્યોરન્સ છે એમને સેટલમેન્ટ જલ્દીથી જલ્દી થઈ શકે. નેક્સ્ટ વન ઇઝ ટુ બ્રિંગ સેલ્ફ રેગ્યુલેશન. વન ઓફ ધ એમ ઓફ IRDA is to maximum self regulation in daily working of the insurance industry as per the requirement of the rules and regulation. Next one is to take proper action. હવે શું કરશે? proper action પણ લેશે. IRDA can take proper action in the case of administration standard that are not sufficient or not much effective. એટલે કે અમુક જે સ્ટાન્ડર્ડ જે સફિશિયન્ટ ના હોય અથવા વધારે પડતા ઇફેક્ટિવ ના હોય એ વસ્તુને ચેન્જ કરવા માટે પણ કેપેબલ બની શકે. ઓકે, એના પછી લાસ્ટમાં આપેલું છે ટુ એન્ફોર્સ હાઈ ફાઇનાન્શિયલ સ્ટાન્ડર્ડ. એમાં આપણને કીધું છે બાય પ્રોમોટિંગ ફેર ડીલિંગ, ટ્રાન્સપરન્સી એન્ડ સિસ્ટમેટિક કન્ડક્ટ વિથ ધ ઇન્સ્યોરન્સ એન્ડ ટુ ઇન્ટ્રોડ્યુસ રિલાયબલ મેનેજમેન્ટ ઇન્ફોર્મેશન સિસ્ટમ, IRDA aims to enforce high financial standard amongst the market intermediaries. Okay, so these are the objectives set by the IRDA. Okay, so આ IRDAના આપણને જુદા જુદા ઓબ્જેક્ટિવ્સ પણ આપવામાં આવેલા હતા. Okay, now we have given the functions. એટલે કે હવે આપણને આપ્યું છે IRDAના કાર્યો, કેવી રીતે કાર્યો કરે, શું કાર્યો કરે છે. Okay, so on page number 34 in your book you have given the functions of IRDA. Okay, so there are total 14 or 15 functions that are given in your books. In your examination you have to write at least 10 or 12 functional points. Okay, so let's start one by one. You'll be able to see only the points on your screen, rest you'll be able to see in your books. Okay, so let's start. So these are the points of the function of IRDA. So number one is issuing certificate of registration. સૌથી પહેલું કામ શું કરશે કે જે પણ કંપનીએ રજિસ્ટ્રેશન કરેલું હશે એમને સર્ટિફિકેટ ઓફ રજિસ્ટ્રેશન પ્રોવાઈડ કરવાનું પણ કાર્ય IRDA કરશે. ઇશ્યુઇંગ ધ એપ્લિકન્ટ અ સર્ટિફિકેટ ઓફ રજિસ્ટ્રેશન ટુ રિન્યુ, મોડિફાય, વિડ્રો, સસ્પેન્ડ ઓર કેન્સલ સચ રજિસ્ટ્રેશન. એટલે કે અમુક જે રજિસ્ટ્રેશન છે એમમાં રિન્યૂ કરવું હોય, એમને મોડિફાઈ કરવું હોય, વિડ્રો કરવું હોય, સસ્પેન્ડ કરવું હોય કે પછી કેન્સલ કરવું હોય, આ દરેક કાર્યો IRDA કરે છે. While issuing the certificate of registration, preference is to be given to the companies provided with the health insurance. Okay, the number 2 is protection of the interest of the policy holder. આ જ વસ્તુ આપણે આગળ પણ જોયેલી છે કે જે પોલિસી હોલ્ડર છે એના ઇન્ટરેસ્ટનું ધ્યાન રાખવું. ઓકે, to protect the interest of the policy holder in the context of assigning
of policy nomination by the policy holder, insurable interest, settlement of the insurance claim, surrender value of the policy, etc., and the functions of the IRDA. Okay. પછી આપ્યું છે નંબર 3 ટુ પ્રોવાઇડ ધ પ્રેક્ટિકલ ટ્રેનિંગ. હવે પ્રેક્ટિકલ ટ્રેનિંગ પણ પ્રોવાઇડ કરશે, સ્પેસિફાઈંગ ધ રિક્વાયર્ડ ક્વોલિફિકેશન, કોડ ઓફ કન્ડક્ટ એન્ડ ટુ પ્રોવાઇડ ધ પ્રેક્ટિકલ લર્નિંગ ટુ ઇન્સ્યોરન્સ ઇન્ટરમીડિયરીઝ એન્ડ એજન્ટ આર ધ ફંક્શન્સ ઓફ IRDA. એટલે જેટલા પણ જુદા જુદા ઇન્સ્યોરન્સ ઇન્ટરમીડિયરીઝ છે કે પછી એજન્ટ છે એમને જોઈએ એવી ક્વોલિફિકેશન પ્રોવાઈડ કરીને, કોડ ઓફ કન્ડક્ટ પણ પ્રોવાઈડ કરીને સાથે સાથે શું કરવામાં આવશે, સારામાં સારી ટ્રેનિંગ આપવામાં આવશે. ઓકે. નેક્સ્ટ વન ઇઝ ટુ સ્પીડી કોડ ઓફ કન્ડક્ટ. હવે જે પણ કોડ ઓફ કન્ડક્ટ છે કેવું હોવું જોઈએ, સ્પેસિફાય. ઓકે, સ્પીડી નથી, સ્પેસિફાય છે, સોરી, પ્રિન્ટ બોલવામાં ભૂલ થયેલી છે. સ્પેસિફાઈંગ ધ કોડ ઓફ કન્ડક્ટ ફોર ધ સર્વાઈવર ઓર ધ લોસ ઓફ અસેસર ઇઝ વેરી ઇમ્પોર્ટન્ટ ફંક્શન ઓફ IRDA. એટલે અહીંયા આપણને કીધેલું છે ક્લિયરલી કે જે IRDAનું ઇમ્પોર્ટન્ટ ફંક્શન કયું છે, જે સ્પેસિફાઈ કોડ ઓફ કન્ડક્ટ છે એ છે. ઓકે, કે જેની અંદર જે લોસ થયેલું છે અસેસરને એ પૂરેપૂરું ને તો પછી અંશતઃ પૂર્ણ પાછું મળી શકે. નેક્સ્ટ વન ઇઝ પ્રમોટિંગ ઇફિશિયન્સી ઇન ધ કન્ડક્ટ ઓફ ધ ઇન્સ્યોરન્સ બિઝનેસ. IRDA promotes the efficiency of human resource connected with the various aspects of the business. The next one is promoting professional organization. શું કરશે, જેટલા પણ પ્રોફેશનલ ઓર્ગેનાઇઝેશન છે એમને પ્રમોટ કરવાનું કામ પણ IRDA કરશે. IRDA promoting and regulating the professional organizations connected with the insurance and reinsurance business, levying fees and other charges for the carrying out the purpose of IRDA Act. Okay. Next one is audit of the insurance and intermediaries. એટલે કે જેટલા પણ ઇન્સ્યોરર લોકો છે, ઇન્સ્યોરન્સ છે અને ઇન્ટરમીડિયરીઝ છે એ દરેકે પાર્ટીનું ઓડિટ પણ કરવાનું કામ કોણ કરે છે, IRDA કરે છે. IRDA conducting inquiries and investigation, calling for information including audit of the insurer, insurance and intermediaries and other organization connected with the business. એટલે કે ધંધા સાથે જોડાયેલા જેટલા પણ ઇન્સ્યોરર છે, ઇન્સ્યોરન્સ છે કે પછી ઇન્ટરમીડિયરીઝ છે એમની જોડેથી ગમે ત્યારે શું કરી શકે છે, ઇન્ફોર્મેશન પણ કલેક્ટ કરવાનું કામ IRDA કરતું હોય છે. ઓકે. નેક્સ્ટ વન ઇઝ કંટ્રોલ એન્ડ રેગ્યુલેશન ઓફ ટર્મ્સ એન્ડ કન્ડિશન્સ. એટલે કે જેટલા પણ ટર્મ્સ અને કન્ડિશન્સ છે એમને કંટ્રોલ કરવાનું, રેગ્યુલેટ કરવાનું કામ પણ IRDA કરે છે. કંટ્રોલ એન્ડ રેગ્યુલેશન ઓફ ધ રેટ્સ, terms and the condition that may be offered by the insurer in respect of general insurance business, not so controlled and regulated by the tariff advisory committee. Okay. Next one is number 9 about the books and count and statement. The books of accounts. Which books? That is not count. અહીંયા આપણને આપેલું છે પોઈન્ટની અંદર books of counts. એ counts નથી, that is actually accounts. ઓકે, શું લખેલું છે, એકાઉન્ટ લખેલું છે, ધ્યાન રાખજો. અબાઉટ ધ બુક્સ ઓફ એકાઉન્ટ્સ એન્ડ સ્ટેટમેન્ટ. ઓકે, સો પ્રિન્ટિંગ મિસ્ટેક છે, તમે ધ્યાન આપજો. તો એમાં તમને કીધેલું છે બુક્સ ઓફ અકાઉન્ટ એન્ડ ધ સ્ટેટમેન્ટ ઓફ ધ અકાઉન્ટ્સ શેલ બી મેન્ટેન એઝ પર ધ સ્પેસિફિક ફોર્મ એન્ડ મેનર એન્ડ શેલ બી રેન્ડર્ડ બાય ધ ઇન્સ્યોરર એન્ડ અધર ઇન્ટરમીડિયરીઝ. ઓકે, એટલે કે એકાઉન્ટ્સ જોવાનું, સ્ટેટમેન્ટ જોવાનું, એઝ પર રૂલ એન્ડ રેગ્યુલેશન બનાવેલું છે કે નહીં એ બધું કાર્ય કોણ કરે છે, IRDA કરતી હોય છે. The next one is regulating fund and margin. ફંડ અને માર્જિનને શું કરવું, રેગ્યુલેટ કરવાનું કામ પણ IRDA કરે છે. Insurance company will regulate investment fund and maintenance of the margin of solvency. Next one is adjudication of disputes. એટલે જેટલા પણ ડિસ્પ્યુટ્સ છે એ બધાનું એડજસ્ટિફિકેશન કરવાનું કામ પણ કોણ કરે છે, IRDA કરે છે. IRDA will undertake the adjustification of the dispute between the insurer and insurance intermediaries. Okay. Next one is supervision on tariff advisory committee. એટલે કે જે TAC છે, ટેરિફ એડવાઇઝરી કમિટી છે, એમના ઉપર સુપરવિઝન કરવાનું કામ પણ કોણ કરે છે, IRDA કરે છે. નેક્સ્ટ વન ઇઝ પર્સન્ટેજ ઓફ પ્રીમિયમ. એટલે કે પ્રીમિયમનો દર કેટલો છે તે પણ નક્કી કરવાનું કાર્ય IRDA કરતી હોય છે. IRDA સ્પેસિફાઈંગ ધ પર્સન્ટેજ ઓફ ધ પ્રીમિયમ ઇન્કમ ઓફ ધ ઇન્સ્યોરર to finance scheme for promoting and regulating professional organization.
ઓકે એન્ડ લાસ્ટ વન ઇઝ પર્સન્ટેજ ઓફ ધ અધર ઇન્સ્યોરન્સ, એટલે કે જે જુદા ઇન્સ્યોરન્સ છે એમના ટકાવારી નક્કી કરવી. તો IRDA સ્પેસિફાઈંગ the percentage of the life insurance business and the general insurance business to be undertaken by the insurer in the rural and the social sector and and exercising such type of other powers as may be prescribed. Okay, so these are the total 14 functions are given in your book. You have to write almost 10 or 12 in your examination. Okay, so that's it about our question number 3. Hope you guys all understood what is given in it. Still, if you have any kind of doubts or any kind of queries, તમને કોઈ પણ જાતનો પ્રશ્ન હોય, મૂંઝવણ હોય, ક્વેરી હોય તો તમે કમેન્ટ બોક્સમાં કમેન્ટ કરી શકો છો. I will try to connect you as soon as possible. So મળીએ in the next lecture. Till then, read hard, study hard. Bye bye and take care.